સોલંકી પ્રતિભા, રાજકોટ. નામ આવે એટલે તરત ઊભા થજો, એટલે જસ્ટ 1 to 1 કોન્ટેક્ટ થાય. નિરૂમા, હું રાજકોટથી આવું છું. મારી સાથે ફાઇલ નંબર 2 છે ને 3, 4 છે. નિરૂમા, અમારે જ્ઞાન લેવું છે. અમે તમારો પ્રોગ્રામ ટીવીમાં જોઈએ છીએ. રાજકોટમાં સત્સંગ ચાલે છે, તેમાં પણ જઈએ છીએ. હું જ્ઞાન લઉં, પણ મને ભય લાગે છે કે હું જ્ઞાનમાં રહી શકીશ કે નહીં, કારણ કે મારો સ્વભાવ ખૂબ જ ક્રોધી છે. ડરપોક છે. મને કુદરતી આફતોની ખૂબ જ ડર લાગે છે, અને તમારી પણ ડર લાગે છે. હજુ આજે જ તો મળીએ છીએ. ટીવીમાંથી જ ડર લાગે છે. તમને પગે લાગવામાં પણ ડર લાગે છે, અને મૃત્યુનો ખૂબ જ ડર લાગે છે. નિરૂમા, મને એવી શક્તિ આપો કે જે જ્ઞાન લઈને રહી શકું. મને છોકરીઓ ઉપર ખૂબ જ ગુસ્સો આવે છે, અને 2 મિનિટે ગુસ્સો આવે છે. નિરૂમા, હું આ બધામાંથી નીકળી શકું, તેથી મને શક્તિ આપો અને 5 આજ્ઞામાં રહી શકું. આવી જ એક બેન આવી હતી રાજકોટથી. આવી છે કે નહીં ખબર નહીં. એને છોકરીઓ ઉપર બહુ ગુસ્સો આવતો હતો. છોકરાઓ પણ એને છોકરીઓ હતી. બહુ જ ગુસ્સો આવતો હતો. તને 2 મિનિટે આવતો હતો, એને 1 મિનિટે આવતો હતો. બહુ ગુસ્સો આવતો હતો. એ આવી છે કે નહીં એ બેન? આવ્યા છે. ક્યાં બેઠી છે? ક્યાં છે રાજકોટવાળી પેલી છોકરીઓ? પછી એ તો એ પ્રોફેસર હતી કોલેજમાં. આવી છે પ્રોફેસરો એટલે વધારે. પ્રોફેસર એટલે ભણેલી ને થોડીક. વર ઉપર એ ગુસ્સે કરે. તું કરે છે બસ વર ઉપર? સાચું કે ને? ના ના, વર આવ્યા છે ને તારા? ક્યાં છે? તમને કરે છે ગુસ્સો? ક્યારેક ક્યારેક. હમણાં આટલું કહે છે, પછી વધારે કહેશે. એ સાચું કહી ને ત્યારે મને ક્યારેક આમ ખોટું લાગી જાય કે ભાઈ મને આમ એ મને ઘણું આમ કહેવાનો પ્રયત્ન કરે કે તું આ વાત સમજ, કે આવી રીતના કર. પણ મને ત્યારે જ્યારે કહે ત્યારે તો બહુ જ ઓલું લાગે. પછી રહીને પછી અંદરથી એમ થાય કે આજે મને કંઈ કહેતા હતા નહીં, સાચું કહે છે. પછી આમ થોડીક વાર તો મગજ વહી જાય એની ઉપર, કે એની સાથે આમ વાતો લબ કરવાની ટેવ. એ જે કંઈ કહે ને એટલે મને એમ થાય કે એ મને ખોટું કહે છે. પછી રહીને એમ થાય કે ના, એ સાચું કહે છે. પછી મને સમજાવે કે હું તને જે કહું છું એ તું આમ શાંતિથી સાંભળ તો તને ખબર પડશે. આ જ્ઞાન લઈશ ને બેન તો બધું એની મેળે જ આ ગુસ્સો જશે તારો. હા, તારે એના માટે કશું કરવાનું નથી. ડર પણ જતો રહેશે. શું અમારો ડર થોડોક તો ગયો ને બોલવા માંડીને અમારી સાથે. નિરૂમા, અમારે તમારા આશીર્વાદ જોઈએ છે. હા, આશીર્વાદ આપશું. હા, તમને જ્ઞાન લેશો ને પરમ દિવસે છે જ્ઞાન, પછી ત્યારે આપીશું બધા આશીર્વાદ. બધું સરસ થઈ જશે. એનું દિલ સાફ છે અને લાઈટ પાછળથી થાય છે. ફક્ત સમજી જાય છે પણ થોડીક વાર લાગે છે. બાકી આમ નિર્દોષ છે. હા, જેટલા ગુસ્સાવાળા હોય ને એના દિલ સાફ હોય. જે મેલા દિલવાળા હોય ને એ ગુસ્સો ના કરે. કપટવાળા હોય ને એમ ગુસ્સાવાળા ના હોય, તો બની ઠરીને એમ જ્ઞાની જેવા જ બેઠા હોય. આ બધા ગુસ્સાવાળાઓ ટાળીઓ પીટે છે. લે હાલો નિરૂમા, અમારે બંનેને જ્ઞાન લેવાનું બાકી છે. હા, જ્ઞાન લેવાનું બાકી છે આપણી પાસેથી. જ્ઞાન લેવાનું? હા, તે જ્ઞાન મળશે. પરમ દિવસે આપવાનું છે. બરાબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. હું પ્રથમવાર આવું છું. હર્ષિદા, અમદાવાદ. મારું મન ખૂબ જ ચંચળ છે. કોઈકની વાત મારા મન ઉપર અસર કરે છે.
ત્યારે મારે ગુસ્સે ન થવું જોઈએ એમ માનવા છતાંય ગુસ્સો થઈ જાય છે. સામાન્ય ન ગમતી વાણી બોલી જવાય છે, તો તેને માટે મારે શું કરવું? હર્ષિદા: કશું કરવાની બેન, એને બ્રેક મારશો નહીં, એના પર દબાણ કરશો નહીં, કંટ્રોલ કરવા જશો નહીં. એના પ્રતિક્રમણ કરજો. થઈ ગયા પછી શું એની મેળે બંધ થઈ જશે. અને જ્ઞાન લેશો ને તો અહીંથી બહુ જબરજસ્ત પાવર મળશે. આ ઓટોમેટિક જ આમાંથી બહાર નીકળાશે. શું? અને આ મન તો બેન બધાના ચંચળ હોય. મનનો સ્વભાવ જ ચંચળ છે. તમારું થોડું વધારે છે, પણ એને બહુ મહત્ત્વ નહીં આપતા. શું? કોઈ પણ વાતને તમે મહત્ત્વ આપશો ને તો તમને અસર વધારે કરશે. ડિવેલ્યુએશન કરતા જાઓ. આત્માને સૌથી વધારે વેલ્યુએબલ વસ્તુ આ વર્લ્ડમાં જો કોઈ હોય તો તે એક આત્મા છે. અને એ તમે પરમ વિશે જ્ઞાન લેવા આવજો, તે મળ્યા પછી તમને એમાં જ રહેવાશે. શું? ને ખૂબ શાંતિ લાગશે. જય સચ્ચિદાનંદ. કીર્તિદા શાહ. કીર્તિદા: સમ્યક બુદ્ધિ અને પ્રજ્ઞા વચ્ચે કઈ ડિમાર્કેશન લાઈન છે? સમ્યક બુદ્ધિમાં આજે આય અને માયનું સેપરેશન ના હોય એક્ઝેક્ટનેસમાં. સાધારણ બુદ્ધિથી જ લાગે જુદું છે આમ, પણ પેલું જે વર્તાય ને સહજાસે જે તમને રહે છે આ અંદરથી સહેજાસે જ પોતે થઈને જ છૂટું પાડતું હોય છે. આપણે કંઈ એના માટે ગોઠવવું નથી પડતું, પણ અંદરથી જે સહેજાસે છૂટું પડી જાય છે એ પ્રજ્ઞા છૂટી પાડે છે. શું? સમ્યક બુદ્ધિ એવું છૂટું ના પાડી શકે. આફ્ટર ઓલ એ બુદ્ધિ જ છે, એ છૂટું ના પડે. પણ થોડું સવડી ચડેલી છે, આ વળેલી છે બુદ્ધિ. અને પ્રજ્ઞા તો બુદ્ધિથી પર થયેલી વસ્તુ, બુદ્ધિ ખલાસ કરેલી છે. જ્યારે પ્રજ્ઞા હોય ત્યારે બુદ્ધિ ના હોય. અને સમ્યક બુદ્ધિ તો બુદ્ધિ છે જ એમાં, સમજાય છે ને? એટલે છૂટું પાડનારી વસ્તુ પરથી જ ખ્યાલ આવે કે આ પ્રજ્ઞાએ કામ કર્યું છે. બુદ્ધિ ના પાડી શકે, સમ્યક બુદ્ધિ ના પાડે. અમારે અત્યારે બધાનું તન મન ધનથી કર્યા છતાંય દ્વેષથી સંબંધ તૂટે છે. જેનું કર્યું છે દે ડોન્ટ કેર, અને અમારે પ્રત્યે કોઈ ફિલિંગ્સ નથી, તો તેની પાછળ હિસાબ પતી ગયો એમ કહેવાય. તમને જો રાગ દ્વેષ એમના માટે ન થતા હોય, તમને જો મનમાં એમ પણ થતું ના હોય કે મેં એમનું કર્યું છતાં એ લોકોને કોઈ કદર નથી, કે એમને કોઈ એપ્રિશિએશન નથી, કે એમને કંઈક આપણા કરેલાનું કશું છે જ નહીં મનમાં, એવું કોઈ પણ જાતની વસ્તુ અપેક્ષા તમને હવે રહી જ ના હોય. કર્યું એટલે આપણો હિસાબ હતો એ પૂરો થયો. આ મેં કર્યું એવું તમને ના રહે. તો સમજવાનું કે આ તમારો એમની સાથેનો હિસાબ પૂરો થયો. પણ જ્યાં સુધી તમને અંદર હજુ રહ્યા કરતું હોય, મેં અંદર એ હેમરિંગ થતી હોય કે મેં એનું આટલું કર્યું છતાંય જો છે એને, જો મેં તે દાડેને આટલું કર્યું હતું તો એને અત્યારે છે. આપણે વખત આવ્યો ત્યારે આપણે એમને ઘરે દોડીને જઈએ છીએ, પણ એ આવે છે આપણે ઘરે કેવા? આવું પણ કશું ના થાય. મેં કર્યું છે એવું યાદે ના રહે. આ તો આ ફાઇલ ક્લોઝ થઈ ગઈ, પૂરું થઈ ગઈ. પણ હજુ આપણને છે એવું થતું હોય તો હજુ સમજી જાઓ કે છે, પૂરું નથી થયું છે. તો હવે શું કરવું એ પૂરું? તો હવે એમાંથી નીકળો કે આપણો હિસાબ પત્યો, છૂટું જ છે ને, આપણે છૂટું છે માટે હવે ક્લોઝ કરો. મહી અંદરથી હેમરિંગ થાય કે જો મેં આટલું કર્યું, જો મેં આટલું કર્યું, ત્યારે આપણે કહેવાનું કીર્તિદા તે કર્યું કે તારા વ્યવસ્થિત હિસાબ પૂરો કરાયો હતો, એ પૂરો કર્યો. હવે પાછું તો એ કેમ નથી કશું આપણું કરતા, એમ કરીને પાછું હિસાબ ચાલુ રાખવો છે.
આ બધા જે દુકાનો વાઇન્ડ અપ કરતા હોય એ શું કરે, જૂનો માલ હોય તો વેચી દે, નવો માલ ખરીદે નહીં. નવો માલ દુકાનમાં વસાવે નહીં, જૂનો છે એ બધું કાઢ્યા કરે. એવું આપણે આ થઈ ગયું, આ પૂરું કર્યું, માલ ખાલી કર્યો, હવે પાછું એણે મારું કશું કેમ ના કર્યું એમ કરી નવું માલ આપણે ઉમેરવાનો નથી. એ તો ઇન્ટ્રેક્શન નવું ચાલુ થઈ ગયું એની જોડે. સમજાય છે? આ રીતે આપણે જ વધારીએ છીએ. એ પહેલાં તો ક્લોઝ કરીને જ બેઠા છે. સમજાય છે ને? આપણે જ આ બધામાં સંસારમાં ભટકવામાં કે સંસારમાં છૂટવામાં આપણે જ જવાબદાર છીએ. બહારના કોઈનું કશું જ નથી. બધા જ નિમિત્તો છે. આ ચાવી આપણી પાસે જ છે, આપણે જ એપ્લાય કરવાની છે. તાળા હોય છે એટલે ચાવી આમ મારો તો બંધ થઈ જાય, આમ કરો તો ખુલી જાય. નથી, લેચ લોકમાં નથી હોતું. એ ચાવી આપણી પાસે છે, એક જ ચાવી છે. અમે આમ મારશો તો પાછું આમ ચાલુ થશે સંસારમાં, અને આમ મારશો તો બંધ થશે. એના જેવું છે શું? એટલે આપણે અંદર જ જાગૃતિ મૂક કરવાનું છે કે મારી ચાવી કઈ બાજુ ફરે છે, બંધ કરવામાં કે ખોલવામાં, બંધ કરવામાં કે ખોલવામાં. આપણા તરફથી જ ઇન્ટ્રેક્શન જાય છે. શરૂઆત આપણે જ આપણા માટે કરીએ છીએ. આપણા તરફથી ક્લોઝ કરી નાખીએ તો બધી ફાઇલો પૂરી થાય. જે વિતરાગ છે એ છૂટે જ છે. એટલી સરસ વાત છે આપણા પાર્શ્વનાથ ભગવાનની જ વાત છે. 10 અવતારથી જે વેર એના મોટા ભાઈ સાથે બંધાઈ ગયેલું 10 અવતાર પૂર્વે, માત્ર એક જીવનમાં એક મોટો પ્રસંગ બન્યો, એમાંથી વેર બંધાયું. તે 10 અવતાર સુધી એક જ પ્રસંગથી 10 અવતારે વેર ચાલ્યું. હવે એમણે પોતાના તરફથી વેર વધારવાનું નથી કર્યું, પણ પહેલું તો ક્લિયર નહોતું જ થયું. વિતરાગતાથી ક્લિયર નહોતું થયું. સંપૂર્ણ વિતરાગતાથી ક્લિયર થયું છેલ્લે કમઠના પ્રસંગ છે ત્યારે. સમજાય છે ને? એવી વિતરાગતામાં આવે ત્યારે આમાં જન પૂરું થયું. એટલે આપણી પાસે આ બેરોમીટર છે જ, એ એપ્લાય કરતા જવાનું. કરતાં પેલું છેલ્લું સ્ટેજ આવીને ઊભું રહેશે. તમામ ફાઇલોથી છૂટવા માટે આ જ રસ્તો છે. પછી ગમતી ફાઇલ હોય કે ના ગમતી ફાઇલ હોય, રાગની હોય કે દ્વેષની હોય. રાગનું પણ આપણા તરફથી સ્પંદન ના જાય તો એ આમ ડાઉન થતું જાય છે. એના જોડેના આપણા હિસાબ, આપણા તરફથી રાગનું સ્પંદન. એટલે નીરુમાં એવું થાય કે ધારો કે એક વ્યક્તિ કોઈને હેલ્પ કરતી હોય અને સામે સારું રિટર્ન મળે, એટલે દ્રવ્યથી નહીં એમ જ. અને મને હંમેશા આવું હોય છે. એટલે એ બંનેમાં કેમ એવું? મારે દ્વેષથી જ તૂટે છે. સામાન્ય હું ગમે એટલી હેલ્પ કરું કે કંઈ પણ સારું કરું, ઓવરવેમ થઈને, પણ મને રિવર્સમાં બધું ઊંધું જ થાય છે. એટલે એની પાછળના મારા ભાવ એવા હશે પૂર્વે બાંધેલા કે દ્વેષથી જ તૂટે. એમાં શું હોય છે? એનું કારણ આપણું જ છે, પોતાનું જ છે. એની પાછળ એવું કારણ હોય છે કે કરતાપણાથી કરતા હોઈએ છીએ આપણે. જેટલું ચીકણું કરતાપણાથી કરેલું હોય એટલું જ ઉકલે ત્યારે ભૂગોટો આપીને જાય. કરતાપણાથી સુખ કરતા હોય ને ત્યારે કેટલું સુખ લઈને કરીએ છીએ આપણે. સુખ લઈને કરીએ છીએ, ગર્વરસ લઈને કરીએ છીએ. એ પછી રીપેમેન્ટ આપ્યા વગર રહે જ નહીં. શું? પણ જે રાગથી એટલે જે બીજા સારું કરે છે એ પણ કરતાપણાથી કરતા હોય, પણ એમને સારું ના, એવું ના હોય. એવું ના હોય. એટલું ચીકણું ના હોય. એટલા ચીકણાથી ખૂબ સુખ લઈને કર્યું છે. સુખ લઈને, ગર્વરસથી કરતાપણાથી કરે, પણ આ ચીકણું સુખ જબરજસ્ત સુખ ખૂબ લઈ લે એનું.
તો એ કમ્પેરિઝન આપણને કઈ રીતના ખબર પડે કે પેલું કેટલું લે છે ને આપણે કેટલું લઈએ છીએ? પણ એના રિએક્શન ઉપરથી ખબર પડે આપણને કે રીપેમેન્ટ વખતે આપણને કેમ આવો ભોગવટો આવ્યો. પછી સાથે સાથે રીપેમેન્ટ વખતે ભોગવટો આવે પછી બીજું આપણને યશ મળે કે અપયશ મળે, એમ યશ નામ કર્મ કે અપયશ નામ કર્મ. પણ એની પાછળનું રહસ્ય આ જ છે, કરતાપણાનું ગર્વરસ, ચીકનું ખાધું, બહુ ઊંડું ડીપલી લીધું હોય, એટલે ઇમોશનલ થઈને માગ્યા પહેલાં પીરસી દઈએ, ઇમોશનલ થઈને એ તો બહુ જ કરીએ. છે મારી પ્રકૃતિમાં. હવે એવું થાય છે કે કોઈને હેલ્પ નથી કરી, એવું થાય કારણ કે હેલ્પ કરું તો મારે તૂટી જાય ને સંબંધ, એવો ભય રહે છે. એવું થઈ ગયું છે મને. હું ક્યાંય ઇન્વોલ્વ નથી થતી, સુપરફિશિયલ જ રહું છું કોઈ બી ક્ષેત્રમાં, કારણ કે પછી મને બહુ હર્ટ થાય છે. અને આઈ એમ વેરી ઇમોશનલ પર્સન. માથું કાપીને આપી દઉં એવું છે, પણ હવે હું બહુ એવું થઈ ગયું છે મને. હા એટલે આ જ ને, આજે માથું કાપીને આપી દેવાનું હોય ને, એટલી બધી ઇમોશનલ પ્રકૃતિ હોય ને, એને પછી માથું કપાવે ને ત્યારે એટલો જ ભોગવટો આવે. આવવાનું જ ને, એમ આપણે જે રીતે કર્યું છે એ રીતે એનું બેકમાં આવવાનું જ, રિટર્નમાં. એટલે આ ઇમોશન્સમાંથી નીકળી જાઓ ને, વ્યવસ્થિત કરાવે છે, આપણે કરતા જ નથી. હેલ્પ કરવાની હોય તો એ વ્યવસ્થિત, ને ના કરવાની તો વ્યવસ્થિત. હેલ્પ કરવી છે એવું નથી રાખવાનું, ને નથી કરવી એવું નથી રાખવાનું. શું બને છે જુઓ. તો આપણે આપણી શુદ્ધાત્માની સીટમાં જ બેસી રહો ને, આમ કીર્તિદાને જ છૂટી પાડી દો ને. નિરૂમા, જ્યાં જ્યાં સંબંધ બગડ્યા છે ત્યાં હવે શું કરું રિલેશનમાં? કશું નહીં, આપણે પ્રતિક્રમણ કરીને આપણે અંદરથી નિર્લેપ રહી રહો. શું એની જોડે આ જ વોચ કરો. પ્રતિક્રમણ તો ઇનફ કર્યા હોય, પણ હવે આ વોચ ઉપર રહો કે આપણા તરફથી એના તરફ કોઈ નેગેટિવ સ્પંદનો ના જાય. દાદા એ નેગેટિવ માટે પણ બહુ સરસ કહ્યું છે, એક પોઈન્ટ બહુ સરસ કહ્યો છે. કામ કાઢી લો થયું ક્યારે કહેવાય તો કે તમારામાંથી નેગેટિવિટી કમ્પ્લીટ જતી રહે, કોઈના માટે નેગેટિવ વિચાર જ ના આવે. ત્યાં સુધી કહ્યું છે કે તમારું અપમાન કરે, ગાળો આપે, મારે કૂટે, તોય તમને એના માટે એક પણ નેગેટિવ વિચાર ના આવે કે આ ઉંમર કેમ કરે છે. આ એનું છે છેલ્લામાં છેલ્લું મૂક્યું કે આવું જ થાય તો સમજવાનું કે તમારું કામ થઈ ગયું કે છે. દાદા કહેતા અમને આવું જ વર્તે છે કે છે, અમને અમારામાં એક નેગેટિવિટી ક્યારેય ના હોય. એ નેગેટિવિટી એક બેરોમીટર છે, કોઈના માટે ના ઊભું થાય. એટલે એને વોચ કરતા જાઓ. એક પકડો ને ગમે તે કે નેગેટિવ ઊભું થયું ઉખાડીને ફેંકો, નેગેટિવ પડ્યું ઘણી આ ઊભું થયું છે, આપણી જ ભૂલ છે. સામો એવો નથી, સામો ગદ્દાર છે કે જો અબજસ્યો છે, હા સેલ્ફિશ છે, એવું નથી જોવાનું. પણ મને સેલ્ફિશ દેખાયો એ મારી નેગેટિવ વસ્તુ છે, એને કાઢો. મને કેમ દેખાયું માથી એને ઉખાડીને ફેંકો. એ તો એની રીતે જે છે તે છે. અને આપણો કોના ઉપર કંટ્રોલ છે? આપણો પોતાની જાત ઉપર નથી તો બીજા લોકો ઉપર કેવી રીતના હોઈ શકે? નથી કોઈના ઉપર કોઈનો કંટ્રોલ. બધા પોતપોતાની રીતે સ્વતંત્ર છે, એની રીતે એ છે, આપણે આપણી રીતે છીએ. એવું જ આવું જ હોય. એક આપણી અંદરની વસ્તુ એ મશીન એવું સેટઅપ થઈ જાય કે દરેક વસ્તુ આપણે એક્સેપ્ટ કરતા થઈએ તો ઘણા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. આમ જ હોય. આ તો એમાં નવું શું છે? આ પ્રકૃતિ આવી જ હોય. પ્રકૃતિઓમાં શું ના હોય? એમાં આ કળિયુગ પાંચમા આરાની પ્રકૃતિઓમાંથી શું ના નીકળે? અત્યારે આ તો મોટામાં મોટી વાત કહેલી છે કે આ પાંચમો આરો એટલે બધા કચરો જ માલ વધારે, આમાં કષાયોને વિષયોને આ જ માલવાળી પ્રકૃતિઓ. તો એવી પ્રકૃતિઓ જ ભેગી થવાની છે કે સતયુગની પ્રકૃતિ થોડી ભેગી થવાની. આપણી એવી જ છે ને, વળી કળિયુગી જ છે ને. તો
આ તો આમ જ હોય, આ કાળમાં આવું જ નીકળે. શું કોથળામાંથી કાંદા બટાકા જ નીકળે કે એપલ કે દાડમ ના નીકળે. એવું લઈને સમજીને ચાલો. એક્સેપ્ટ કરતા જાઓ, જેટલું એક્સેપ્ટ કરતા જાઓ તો કશો પ્રોબ્લેમ જ ના આવે. જય સચિદાનંદ.